જો હિસાબ પ્રમાણે જ થતું હોય તો પહેલો હિસાબ આત્મા સાથે કેવી રીતે બંધાયો? એ પહેલો ગણીએ છીએ ને, એ કેવું છે હકીકત કે આ જગતની 3 વિભાજન છે. એક મોક્ષે ગયેલા આત્મા, એક સંસાર વ્યવહારમાં દેખાય છે, 5 ઇન્દ્રિયથી અનુભવમાં આવે છે તે, અને એ સિવાય આગળ પણ એક છે અવ્યવહાર રાશિ કહેવાય છે. એટલે વ્યવહારમાં હજુ એન્ટ્રી પણ નથી થઈ, એક ઇન્દ્રિય પ્રગટ નથી થઈ. એવા આત્મા કમ્પ્લીટ આવરણવાળા છે, હતા, અને એવા અનંત આત્માઓ છે. એમાંથી જ્યારે સંસાર વ્યવહારમાંથી એક આત્મા મોક્ષે જાય છે ત્યારે અવ્યવહારમાંથી વ્યવહારમાં આવે છે. એટલે આવું આવરણવાળા આત્મા હતા, છે અને રહે છે જ. જ્યારે અવ્યવહાર રાશિમાંથી આત્મા વ્યવહાર રાશિમાં આવે ત્યારે એની સાથે કર્મ એટલે કે પૂતગલ પહેલાથી હોય જ છે કે પછી? પહેલેથી હતું જ. અચ્છા, એ કમ્પ્લીટ આવરણવાળો આત્મા જ હતો. એટલે બધા કર્મો ઠાંસીને ભરેલા જેવા જ સ્થિતિ છે. આટલું અજવાળાનું કિરણ બહાર આવતું જ નથી. ફક્ત અવ્યવહારમાંથી વ્યવહારમાં આવે ત્યારે એક કાણું ખુલે, સ્પર્શેન્દ્રિય જેટલું અજવાળું બહાર આવે. બીજું બધું પાછું આવરણ. અચ્છા, ઝાડ, હવા, આ બધા પથ્થર અમુક હોય છે, પછી આ બધા કહે ને કે પેલું પાણી અને પ્રકાશ, એ 5 અને કહે છે ને પેલો તત્વ કહે છે ને પૃથ્વી કાય જીવો અમુક બધું હોય, બધા એક ઇન્દ્રિય જીવ કહેવાય બધા. અચ્છા, એટલે એ પછી શુભાશુભ ભાવ કરીને પંચેન્દ્રિય સુધી એમાં શું હોય છે, આવરણવાળો આત્મા છે જ, એ આવરણ તૂટતા એક ઇન્દ્રિયમાં આવે, પછી અથડાતા કૂટાતા આવરણ બીજા તૂટે, 2 ઇન્દ્રિયમાં આવે. ઠેઠ મનુષ્યમાં એ બુદ્ધિ વિકાસ થાય ને ત્યાં સુધી કુદરતી સંચાલન છે. અચ્છા, ધક્કાથી એને સમસરણ માર્ગનું આવરણ કહેવાય છે. એ કુદરતી તૂટતું જાય છે અને ઊંચો આવતો જાય છે. પછી મનુષ્યમાં બુદ્ધિ વિકાસ થઈ ત્યારે એનું મન ડેવલપ થાય છે. પછી બુદ્ધિ ડેવલપ થાય ને ત્યારે અહંકાર ડેવલપ થાય, હું કરું છું. રાગદ્વેષ થાય, રાગદ્વેષ ને અહંકાર થયો ત્યારથી પછી નવા કર્મો બાંધે છે, અને કર્મોનું આવરણ કહેવાય છે. એ કર્મો બાંધીને પછી 4 ગતિમાં ભટકે. અચ્છા, તે હિન્દુસ્તાનના સૌથી વધારે ખરાબ કર્મો બાંધનારા. ખરાબ કે સારા? દેવગતિમાં જાય, નરગતિમાં જાય, અને જાનવર ગતિમાં જાય કે માનુષમાં. અને ફોરેનવાળા ઓછા, 5-10% અમુક કર્મો બાંધે ઊંચી નીચી ગતિમાં જવાવાળા. બાકી બધું સહજ ડેવલપ થતા છે. અને હિન્દુસ્તાનમાં તો બધી બુદ્ધિ વિકલ્પી બુદ્ધિ, તમને આપ્યા આગળ રહું કે એને આપવાની દાનત જ ના હોય પાછો, વિકૃતિવાળા બધા. એટલે એના કર્મો ભારે બંધાય, એને અધોગતિ ઉર્ધ્વગતિ બધું ભોગવવું પડે ને. ભાવ કરવાની સત્તા છે એ મનુષ્યમાં આવ્યા અને દેવ બેમાં જ છે? ના, મનુષ્યમાં જ છે, બીજા 3માં નહીં. જાનવર ગતિ, નર ગતિ, દેવગતિમાં નહીં. અચ્છા, એ કર્મ ફળ ભોગવવાની ગતિઓ છે.